नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियरना डिजिटल प्लेटफॉर्म पर हूँ परेश विरड़िया आप सर्वे मित्रों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आपणे जे सीरीज चाली रही छे डेली 5 क्वेश्चन एटले के 5 प्रश्नों छे एनुं ऊंडाणपूर्वक आपणे सोल्यूशन जोई रह्या छीए, एमां आजे आपणे भाग नंबर 15 जोवाना छीए। मित्रों, आगळ वधતા પહેલા હજી સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી કરીને અમારા દ્વારા જે પણ કોઈ નવી માહિતી અપલોડ કરવામાં આવે એ સૌ પ્રથમ નોટિફિકેશન દ્વારા માહિતી મળી રહે। તો વાત કરીએ મિત્રો પ્રશ્ન નંબર 1 ની। તો પ્રથમ પ્રશ્ન આપણે અહીં આપેલો છે કે કરેંગે યા મરેંગે, આ સૂત્ર છે એ સ્વાતંત્ર્ય સંગ્રામનું कई लड़त में गूंजू थूँ, एट के आज करेंगे या मरेंगे सूत्र है ये नीचेना कई स्वतंत्र संग्राम में जी जवात। तो भाई आम सविनय कानून भंग, ऑप्शन ए सविनय कानून भंग, ऑप्शन बी हिंद छोड़ो आंदोलन, ऑप्शन सी असहकार आंदोलन के ऑप्शन डी दांडी कूच। तो बात करिए मित्रों, तो आमा क्यों आप जवाब आ तो आ करेंगे या मरेंगे छे ई सूत्र छे क्या कया आंदोलन में जोवा मळ्युं हतुं, तो के हिंद छोड़ो आंदोलन में छे ई जोवा मळ्युं हतुं। हवे आ हिंद छोड़ो आंदोलन छे ई क्यारे थयुं हतुं, तो के 1942 में थयुं हतुं, अने आमां छे ऑगस्ट क्रांति, एटले के आ हिंद छोड़ो आंदोलन छे ई 8 ऑगस्टे शुरू थयुं होवाथी आने ऑगस्ट क्रांति तरीके पण ओळखवामां आवतुं हतुं। हवे आ मुंबई में छे एनी शुरुआत थई हती, अने एवुं कहेवाय छे कि 8 ऑगस्टनी रात्रे छे मोटा मोटा नेताओनी छे शुं थई गई थी, धरपकड़ थई गई थी। अने आ छे मे आखुं आंदोलन छे ए लोकोए स्वयंभू छे हाथमां लई लीधुं हतुं, अने आ जोईने गांधीजी एक सूत्र आप्युं हतुं करेंगे या मरेंगे, एटले के एवो पण सवाल आपणे पूछाई शके छे कि गांधीजीए पोताना जीवननी छेली लड़ाई छे ए कया चळवळने कीधी हती, तो हिंद छोड़ो आंदोलनने छे ए गांधीजीए छे पोताना जीवननी छेली चळवळ कीधी हती। हवे आ हिंद छोड़ो आंदोलनना नेता कोण हता, तो आ हिंद छोड़ो आंदोलनना प्रमुख अथवा मुख्य नेता कोण हता, तो मौलाना अबुल कलाम आज़ाद छे ए आ हिंद छोड़ो आंदोलनना मुख्य नेता हता अथवा प्रमुख हता। मित्रों, आ आंदोलनमां गुजरातमां शुं असर हती, तो आ गुजरात में पण आमां घणी बधी क्रांतिकारी चळवळ थई हती, एमाना प्रथम सहित बे व्यक्ति थया हता, तो के एमाना खास एक व्यक्ति कोण हता, 9 ऑगस्टे सांजे छे ए उमाकांत कड़िया छे ए अमदावादनी देसाईनी पोळमां शहीद थया हता, अने 10 ऑगस्ट 1942 रोज विनोद किनारीवाला छे पोते शहीद थया हता, ते के गुजरात कॉलेज में जे भारतनो राष्ट्रध्वज फरकावा जता पोताने गोळीबार थता पोते शुं थया हता, शहीद थया हता। आथी छे ई आ विनोद किनारीवालानी छे ई शुं करवामां आव्युं छे, स्टेच्यू मूकवामां आव्युं छे, अने एनी उपर एक वाक्य लखेलुं छे के ए दिन खून के हमारे न भूल जाना यारो, एटले आ 1942 प्रथम शहीद पण कोने गणवामां आवे छे, विनोद किनारीवाला। पण मित्रों ध्यान राखजो, उमाकांत कड़िया छे, उमाकांत कड़िया तो ये क्यारे शहीद थयो हतो, तो के 9 ऑगस्टे सांजे, पण विनोद किनारीवाला ए पोते क्यारे शहीद थयो हतो, 10 ऑगस्टे। तो मित्रों ध्यान राखजो, परीक्षा में आपने जो विनोद उमाकांत कड़िया ना आप्युं होय तो आपणे विनोद किनारीवालाने लई शकाय, पण याद राखजो जो उमाकांत कड़िया आप्युं होय तो एने ज आपणे प्रथम शहीद तरीके गणीशुं। कारण तो के 9 ऑगस्टे कोण आवशे, उमाकांत कड़िया, अने 10 ऑगस्टे कोण आवशे, विनोद किनारीवाला। एटले परीक्षामां खास आपणे आ वस्तु ध्यान राखीशुं। हवे आ आख्य आंदोलन क्यारे थयुं हतुं, तो के 1942। आ बाकीना आंदोलनની थोड़ीक वात करीए मित्रों, तो आ सविनय कानून भंग ए दांडी कूचनो जे एक भाग छे, એટલે કે 1930ની જ ઘટના છે, અને આ દાંડી કૂચની વાત કરીએ તો એ પણ ક્યારે થઈ હતી, 1930માં। તો એમાં મિત્રો થોડીક વાત કરીએ દાંડી કૂચ વિશે। હવે આ દાંડી કૂચ છે એ ક્યારે થઈ હતી, તો કે 1930માં। કોણે કરી હતી, તો કે ગાંધીજીએ કરી હતી, એટલે કે આની આગેવાની કોણે લીધી હતી, ગાંધીજીએ। એવું કહેવાય ગાંધીજીએ પોતાની સાથે 78 સાથીઓ, એટલે કે કુલ કેટલા થશે વ્યક્તિઓ મિત્રો આ પરીક્ષામાં પૂછાય છે, તો કે 79, એટલે કે 79 થશે, પણ ગાંધીજી સાથે તો 79, પણ ગાંધીજી સાથે કેટલા હતા એક્સ્ટ્રા લોકો, એટલે કે 78 લોકો હતા, અને બધા મળીને 12 માર્ચે
1930 रोज शू करे तो कि साबरमती आश्रम थी गांधीजी से शू करे तो कि मुठ्ठा जो कायदो हतो एने तोड़वानो प्रयत्न एटले पोते दांडी माटे निकली जाए दांडी यात्रा। हवे घणा मित्रों ने एवो सवाल थवो जोईए के भाई सर आमने मीठानो ज कायदो कसा कारणे तोड्यो, तो के मित्रों ए समय अंग्रेजोए आ नजीवो वस्तु कहेवाय एटले के मीठू जे सौथी वधारे उत्पादन आपणे गुजरात में थाय छे अने एनी उपर छे ई टेक्स नाखेलो हतो। हवे मीठी मीठू वस्तु एवुं छे कि सामान्य लोकोनी जीवन जरूरियात छे, एटले के एमनी माथे कोईपण व्यक्ति होय अमीर होय गरीब होय मीठो छे ई बधा माटे केवुं होय छे जरूरी होय छे, एटले एना माटे कर होवाथी नाना लोको ए भरी ना शके। आथी गांधीजीए छे ई मीठानो कायदो તોડવાનું નક્કી કર્યું હતું। અને ક્યાં પોતે છે દાંડી સાબરમતી આશ્રમથી ક્યાં સુધી હતું તો કે દાંડી જે ક્યાં આવેલું છે નવસારીમાં, તો કે દાંડી સુધી છે એ પોતે છે એ શું કર્યું હતું આ દાંડી યાત્રા કરી હતી। તો એમાં અંતર ક્યારેક પૂછાય છે તો યાદ રાખશું 385 કિમી અને જો માઇલમાં પૂછાય તો 241 માઇલ છે જેટલું અંતર કાપેલું હતું ગાંધીજીએ। એટલે આટલા માટે જ 12 માર્ચે આ શરૂ કર્યું હોવાથી અને શું કહેવાય છે દાંડી દિવસ। તો પરીક્ષામાં પૂછાય દાંડી દિવસ ક્યારે ઉજવાય છે તો કે 12 માર્ચે ઉજવાય છે। હવે 5 એપ્રિલ એટલે કે 24 દિવસની આ યાત્રા પછી 5 એપ્રિલે શું થાય છે ગાંધીજી દાંડી પહોંચે છે, પણ 5 એપ્રિલ સાંજનો સમય હોવાથી એ કાયદો તોડતા નથી અને 6 એપ્રિલે સવારે સમુદ્ર સ્નાન કરીને પોતે શું કરે છે ચપટી મીઠું ઉપાડીને એમ નમક મેને નમકકા કાનૂન તોડ દીયા, એટલે આ રીતના એ પોતે છે મીઠાનો કાયદો તોડે છે। અને આ સિવાય બીજું આજથી બ્રિટિશ સામ્રાજ્યની ઇમારત ઉપર હું લૂણો લગાડું છું આવું પણ એ વાક્ય બોલે છે। આ સિવાય બીજા બે એક પણ વાક્ય ફેમસ એમનું છે કે જ્યારે સાબરમતી આશ્રમથી પોતે નીકળે છે ત્યારે એક વાક્ય બોલે છે કે ભાઈ જ્યાં સુધી મને સ્વરાજ નહીં મળે ત્યાં સુધી હું સ્વરાજ પાછો ફરીશ, એટલે કે જ્યાં સુધી સ્વરાજ મને નહીં મળે ત્યાં સુધી હું સાબરમતી આશ્રમ પાછો ફરીશ નહીં। એટલે આવા પણ ઘણા બધા આ સિવાય જે એક વાક્યનું ખૂબ જ જાણીતું હતું કે ભાઈ કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના પાછો ફરીશ નહીં। તો આવી કંઈક માહિતી આપણે દાંડી કૂચમાં જોવાની છે। આ સિવાય મિત્રો ખાસ એક મોસ્ટ ટાઈમપી સવાલ છે કે દાંડી કૂચની શરૂઆત પહેલાં કયા ક્રાંતિકારી નેતાઓની ધરપકડ થઈ ગઈ હતી, આ સવાલ ખૂબ જ આઈએમપી છે। તો કયા વ્યક્તિ આવશે તો કે સરદાર પટેલ। તો અંગ્રેજોને છે એ ગાંધીજીનો જેટલો ડર ન હતો એટલો કોનો હતો તો કે સરદાર પટેલનો હતો। આથી દાંડી કૂચ શરૂઆત થાય એટલે કે 12 માર્ચે એની શરૂઆત થાય એ પહેલાં 5 દિવસ અગાઉ એટલે કે 7 માર્ચે તો કોની ધરપકડ કરી લેવામાં આવી હતી તો કે સરદાર પટેલની છે એ ધરપકડ કરી દેવામાં આવી હતી। તો મિત્રો આ સિવાય દાંડી માટે ખૂબ જ ઘણા બધા એમાંથી સવાલ નીકળે છે પણ આપણે એમનો એક અલગથી વિડીયો બનાવીને એમ સંપૂર્ણ માહિતી લઈશું। આ સિવાય મિત્રો આપણો બીજો ઓપ્શન હતો અસહકાર આંદોલન। આ અસહકારને બીજું કયા નામે ઓળખવામાં આવે છે તો કે અસહયોગ, અસહયોગ આંદોલન, બંને એક જ છે જે ક્યારે થયું હતું 1920-22। તો 1919માં એક ઘટના બની હતી મિત્રો જલિયાવાલા બાગ, એટલે કે 13 એપ્રિલ 1919માં એક ઘટના બની હતી જલિયાવાલા બાગ હત્યાકાંડ, અને એ અંતર્ગત ગાંધીજી અથવા ઘણા ભારતના ઘણા ઘણા નેતાઓ છે એનાથી પ્રભાવિત થયા હતા દુઃખદ ઘટનાથી અને પોતે શું કર્યું હતું તો કે જે પણ એમને એવોર્ડ હતા ખિતાબ હતા એ સરકારને અંગ્રેજ સરકારને પાછા આપી દીધા હતા અને અહીંથી એક ચળવળ ચાલુ થઈ હતી જેનું નામ હતું અસહકાર આંદોલન, જે ક્યારે થઈ હતી 1920માં। હવે અહીંયા એક જ વસ્તુ હતી કે આપણે હવે પછી ભારતના તમામ લોકોએ અંગ્રેજોને કોઈપણ બાબતમાં સપોર્ટ અથવા સાથ આપવાનો સહકાર આપવાનો નથી, અને આ અંતર્ગત આંદોલન છે એ ચાલુ હતું વેગ હતો અને ઘણા બધા લોકો એમનો અંગ્રેજોનો વિરોધ કરતા હતા। હવે એક ઘટના બને છે 5 ફેબ્રુઆરી 1922ના રોજ એક ઘટના બને છે કઈ તો કે ચોરી ચોરા। ચોરી ચોરા કાંડ છે એ ઘટના બને છે। હવે આ ચોરી ચોરા પહેલાં તો ગામે એક ઘટના બને શું હોય છે તો પહેલાં તો આ ચોરી ચોરા ગામ ક્યાં આવ્યું એવો સવાલ થાય, તો આ ચોરી ચોરા ગામ છે એ ગોરખપુર,
અને આ ગોરખપુર ક્યાં આવેલું છે તો કે યુપીમાં આવેલું છે તો કે ત્યાં યુપીના ગોરખપુરમાં જે ચોરી ચોરા ગામ છે ત્યાં શાંતિથી લોકો છે એ અંગ્રેજોના વિરોધમાં એક સરઘસ કાઢતા હોય છે તો ત્યાં 25-28 જે અંગ્રેજ પોલીસ અધિકારી હોય એ શું કરે છે આ ટોળાને વિખેરવાનો પ્રયત્ન કરે છે અને એના ઉપર અંધાધૂંધી ગોળીબાર ચલાવી દે છે અને આ ટોળું છે એ આખું વિખેરાઈ જાય છે પણ પાછળથી જેવા હથિયારો જે અંગ્રેજો પોલીસ પાસે પતી જાય છે એટલે પોતે બધા સંતાઈ જાય એટલે કે પોતાના રક્ષણ માટે પોતે પોલીસ સ્ટેશનમાં સંતાઈ જાય છે આ બાજુ ટોળાના લોકો દ્વારા શું કરવામાં આવે છે આખું પોલીસ સ્ટેશન જ સળગાવી દેવામાં આવે છે અને આ અંતર્ગત છે એ આ ઘટનાની જાણ કોને થાય છે તો કે ગાંધીજીને થાય છે એટલે અહીંયા છે ગાંધીજી એક વાક્ય બોલે છે કે ભાઈ અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોને મેં જે સત્યાગ્રહરૂપી શસ્ત્ર આપીને મેં હિમાલય જેવડી ભૂલ કરી છે અને આ સત્યાગ્રહ આખો ગાંધીજી શું કરે છે પાછો ખેંચે છે અને આ અંતર્ગત ગાંધીજીની શું થાય છે ધરપકડ થાય છે એટલે એની ઉપર રાજદ્રોહનો કેસ ચાલે છે તો મિત્રો આટલી માહિતી આપણે આ પ્રશ્નમાંથી સાથે યાદ રાખીશું આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 તો પ્રશ્ન નંબર આપનો 2 આપેલો છે કે ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું તો ઓપ્શન એ જ્હોન મથાઈ ઓપ્શન બી જવાહરલાલ નહેરુ ઓપ્શન સી બી આર આંબેડકર અને ઓપ્શન ડી ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા તો વાત કરીએ મિત્રો આમુખ તો આમુખ છે એને શું કહેવાય છે તો કે પ્રસ્તાવના પણ કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એને શું કહેવાય પ્રેમ્બલ કહેવામાં આવે છે હવે આમુખ એટલે શું તો કે કોઈપણ દેશ અથવા હવે આમુખ આપણે પ્રસ્તાવના આપણે ક્યાં જોઈ હોય છે પહેલાં તો કે કોઈપણ આપણી ટેક્સ્ટ બુક હોય એના પાઠની શરૂઆતમાં આપણે જોઈ હોય છે એટલે કે આપણા પાઠનો સારાંશ શું કહેવા માગે છે એ આપણે સેમ આપી દીધેલું હોય છે પ્રસ્તાવનામાં તો એ જ રીતના આપણું બંધારણ આપણું ભારતનું જે બંધારણ છે એનો સારાંશ કહી શકાય એ સારાંશ કેમાં આપેલો છે તો કે આમુખમાં આપેલો છે હવે આ આમુખ છે એ બંધારણને સમજવાની ચાવી પણ કહી શકાય હવે આ આમુખ છે એ સૌપ્રથમ કયા નામે આવ્યું હતું તો આમુખ છે એ ઉદ્દેશ્ય પ્રસ્તાવના નામે આવ્યું હતું સૌપ્રથમ આમુખ છે એ કયા નામે આવ્યું હતું તો કે ઉદ્દેશ્ય પ્રસ્તાવને નામે ક્યારે આવ્યું હતું તો કે 13 ડિસેમ્બર 1946 ના રોજ છે એ આ ઉદ્દેશ્ય પ્રસ્તાવ નામે આવ્યું હતું કોણ લાવ્યું હતું તો કે જવાહરલાલ નહેરુ છે એ આ ઉદ્દેશ્ય પ્રસ્તાવ છે રજૂ કર્યો હતો અને આને છે એ 22 જાન્યુઆરી 1947 શું થઈ ગયું હતું મંજૂરી મળી ગઈ હતી અને પાછળથી આ જ ઉદ્દેશ્ય પ્રસ્તાવ કયા નામે ઓળખવા લાગ્યો તો કે આમુખના નામે ઓળખવા લાગ્યો હતો તો મિત્રો કોણ આવશે તો કે આમ જવાહરલાલ નહેરુ દ્વારા છે એ કયો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો ઉદ્દેશ્ય પ્રસ્તાવ જે ક્યારે લાવવામાં આવ્યો હતો 13 ડિસેમ્બર 1946 અને પાછળથી શું થાય છે આમુખ બને છે પણ આને સ્વીકારિત માન્યતા ક્યારે મળી તો કે 22 જાન્યુઆરી 1947 રોજ એમને માન્યતા મળી હતી જો કે મિત્રો આ બી આર આંબેડકર વિશે તમે સંપૂર્ણ માહિતી જાણતા જશો તેમણે કેમ કે આધુનિક મનુ પણ કહેવામાં આવે છે એનું ઉપનામ આપણે યાદ રાખીશું કે જેમણે ઘણું બધું કાયદામાં પોતાનું યોગદાન આપેલું છે અને મિત્રો આપણે આ બી આર આંબેડકરનો આપણો સંપૂર્ણ એક વિડીયો પણ બનાવેલો છે તો એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો આ સિવાય જે આપણા જવાહરલાલ નહેરુ એટલે ભારતના પ્રથમ વડાપ્રધાન રહીએ છે આ સિવાય સૌથી વધારે સમયગાળો વડાપ્રધાન રહેવાનો પણ કોને મળેલો છે તો કે જવાહરલાલ નહેરુને પણ મળેલો છે આ સિવાય સચ્ચિદાનંદ સિંહા જે આપણા પ્રથમ લોકસભા જે બનેલી હતી એમના કાર્યકારી છે એ અધ્યક્ષ બન્યા હતા તો મિત્રો આટલી માહિતી આપણે આમાંથી યાદ રાખીશું આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 રાષ્ટ્રધ્વજ શબ્દનો સમાસનો પ્રકાર ઓળખાવો એટલે કે જે રાષ્ટ્રધ્વજ છે એ શબ્દનો સમાસ કયો બને છે ઓપ્શન એ કર્મધારણ ઓપ્શન બી તત્પુરુષ ઓપ્શન સી મધ્યમપદ લોપી સમાસ કે ઓપ્શન ડી બહુવ્રીહી સમાસ તો આમાં જોઈએ રાષ્ટ્રધ્વજ હવે એનો વિગ્રહ કઈ રીતના થશે તો કે રાષ્ટ્રનો ધ્વજ હવે આ શું છે તો કે વિભક્તિ છે નો ની નું ના કેટલામી વિભક્તિ છે તો કે છઠ્ઠી વિભક્તિ છે તો આ છઠ્ઠી વિભક્તિ છે કઈ છે નો ની નું ના એટલે કે જ્યારે પૂર્વ પદ અને ઉત્તર પદ જ્યારે પૂર્વપદ અને ઉત્તરપદ છે એ વિભક્તિના સંબંધથી જોડાયેલું હોય ત્યારે કયો સમાસ બને છે તો કે તત્પુરુષ સમાસ બને છે એટલે કે રાષ્ટ્રધ્વજ છે એ કયો સમાસ છે તત્પુરુષ સમાસ છે
कर्मधारण में बात करिए तो के पूर्वपद और उत्तरपद में तो के पूर्वपद है गौण हो उत्तरपद केव हो मुख्य हो मध्यमपद लोपी में तो के बने वच्चे मध्यमपद शूँ थो हो तो के लोप थो हो आज रीतना बहुव्रीहि एटले कि एक थी वधारे वात करी शकाय एमां बहु एटले वधु अने व्रीहि एटले चोखा एटले आ रीतना पण एमां यथा प्रति छे ई एक छे प्रतिदिन एटले के दररोज जे ते जे छे ते ए रीतना आपणे आमां लई शकाय छे। मित्रों आ सिवाय आपणे समासना संपूर्ण विडियो लेक्चर पण आपणे गुजराती व्याकरणना प्लेलिस्टमां मूकेला छे तो तमे त्यां जईने तमे संपूर्ण माहिती जोई शको छो। आगळ जोईए मित्रों प्रश्न नंबर 4 गुजरातना कया मुख्यमंत्रीना शासनकाळ में नवनिर्माण आंदोलन थयुं हतुं। ऑप्शन ए छबीलदास मेहता, ऑप्शन बी चिमनभाई पटेल, ऑप्शन सी आनंदीबेन पटेल के ऑप्शन डी केशुभाई पटेल। तो आमा मित्रों कयो जवाब आवशे नवनिर्माण आंदोलन तो एमां आवशे चिमनभाई पटेल। चिमनभाई पटेलना समय में छे ई नवनिर्माण आंदोलन थयुं हतुं अने आ अंतर्गत नया गुजरात आ नया गुजरात छे ई स्वप्न पण कोनुं हतुं तो के भाई चिमनभाई पटेलनुं छे ई स्वप्न हतुं। आनंदीबेननी पटेलनी वात करिए तो ए गुजरातना प्रथम महिला मुख्यमंत्री तो गुजरातना प्रथम महिला मुख्यमंत्री बनवानो फाळो कोने मळेलो छे तो के आनंदीबेन पटेलना समय में छे मळेलो छे अने आना समय में जे एक स्वावलंबन छे ई योजना आवेली हती। आ सिवाय केशुभाई पटेल नी वात करिए तो आना समय में खूब जाणीती एक योजना थी गोकुळ ग्राम योजना। तो आ गोकुळ ग्राम योजना है ये कोना समय में आवी हती तो के भाई केशुभाई पटेल ना समय में आवेली हती अने आमना पछी छे ई आपणा जे हालना वडाप्रधान छे नरेन्द्र साहेब मोदी तो एमणे छे ई आमना पछी छे शुं बन्या हता गुजरातना मुख्यमंत्री बन्या हता। तो मित्रों आटली माहिती आपणे आमांथी याद राखवानी छे। આગળ જોઈએ મિત્રો પ્રશ્ન નંબર 5 એમએસ વર્ડમાં ફોન્ટની સાઇઝ ખાલી જગ્યા હોય છે એટલે કે એમ કહી શકાય ડિફોલ્ટ સાઇઝ એમએસ વર્ડમાં જ્યારે પણ તમે એમએસ વર્ડ ફર્સ્ટ ટાઈમ પ્રથમ વખત શરૂઆત કરો તો એમાં ફોન્ટની જે સાઇઝ છે એ કેટલી ડિફોલ્ટ સેટિંગ કરેલી હોય ઓપ્શન એ 10 ઓપ્શન બી 11 ઓપ્શન સી 12 અને ઓપ્શન ડી 13 તો એમાં શું જવાબ આવશે મિત્રો તો કે ઓપ્શન બી એટલે કે 11 છે એ ડિફોલ્ટ એમની સેવ કરેલી આવતી હોય છે। તો આ સિવાય મિત્રો આ આવી જ રીતના તમારે પાવર પોઈન્ટ છે એની તમારે માહિતી આપવાની છે કે ભાઈ પાવર પોઈન્ટ જ્યારે પણ આપણે સ્લાઇડ શરૂ કરીએ તેમની ડિફોલ્ટ ફોન્ટની સાઇઝ કેટલી આવતી હોય છે। તો મિત્રો આ વિડીયોમાં આપણે આટલું રાખીશું જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીશું અને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો જેથી તેમને પણ માહિતી ઉપયોગી બની રહે। જય હિન્દ જય ભારત અસ્તુ।